નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મૂળીના ગ્રામ્યદરિયા વાસુદેવ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 માં જે ચેપ્ટર 3 જોઈ રહ્યા છીએ, રેસાથી કાપડ સુધી, એમાં આજે પાઠનો છેલ્લો ટોપિક જોવાનો છે કે એ કાપડના એ મટીરિયલનો ઇતિહાસ, એટલે કે એ કાપડ બનાવવા માટે જે કઈ પણ મટીરિયલ, જે કઈ પણ સામગ્રીઓ વપરાય છે એનો ઇતિહાસ. ઇતિહાસ એટલે કે આગળના સમયમાં, એ પ્રાચીન સમયમાં લોકો જે છે એ ત્યારે આવા જે કાપડ બનાવવાની જે કઈ પણ કળા છે એ જાણવા નહોતી, ત્યારે લોકો કઈ રીતે પોતાના શરીરને ઢાંકતા હતા. તો કે છે કે પ્રાચીન સમયમાં લોકો જે છે વૃક્ષની છાલ તેમજ પાંદડાનો ઉપયોગ એ પોશાક માટે કરતા. ત્યારે લોકો શું કરતા કે આ રીતે અત્યારે જે રીતે મોટા મોટા યંત્રોથી કારખાનામાં જે રીતે કાપડ તૈયાર કરવામાં આવે છે, જે રીતે કાપડ સીવવામાં આવે છે, આ બધી કલાઓ વિશે કોઈ જાણતા નહોતા. ત્યારે શું, ત્યારે લોકો પોતાના શરીરને ઢાંકવા માટે શેનો ઉપયોગ કરતા, તો કે વૃક્ષની છાલ હોય, વૃક્ષના મોટા મોટા પાંદડા હોય, એના એ પોશાકો બનાવીને લોકો જે છે તેમના શરીરને ઢાંકતા હતા. આ સિવાય પ્રાણીઓ જાણવું કે જે દેશી વાઘ જેવા એ પ્રાણીઓ છે એના શરીરના ચામડાનો ઉપયોગ શરીરને ઢાંકવા માટે કરતા હતા. કૃષિ સમુદાયમાં જોડાયા બાદ ઘાસ અને એ કુંભળી કુંપળનો ઉપયોગ સાદડી તેમજ ટોપલી બનાવવા માટે થતો. ત્યારબાદ શું થયું કે ધીમે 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 લોકો જે છે એ ખેતીના વ્યવસાયમાં જોડાતા ગયા, એટલે ધીમે ધીમે લોકો જે છે એ ખેતી સાથે ખેતી કરતા ગયા. એટલે ત્યારે લોકો શું કે કુંભળું ઘાસ હોય કે કુંભળી કુંભળી કુંપળ હોય એને ગૂંથીને એમાંથી સાદડીઓ છે, ટોપલીઓ છે એ બનાવતા અને પછી એનો ઉપયોગ કરતા. ત્યારબાદ કે સીવવાની કલા જે છે જાણવા નહોતી ત્યારે સમયમાં શું, પછી ધીમે ધીમે જે છે એ ખેતીનો વ્યવસાય થયો, એટલે એ કપાસ છે, શણ છે, આ બધા પાકોની ખેતી થવા લાગી. એટલે હવે ધીમે ધીમે લોકોને એવી જાણ થઈ કે આ જે એ કપાસમાંથી કાપડ બની શકે છે, શણમાંથી કાપડ બની શકે છે. ત્યારબાદ લોકો જે છે ધીમે ધીમે કાપડ બનાવતા થયા. તો ત્યારે શું હતું કે ત્યારે લોકોને સીવવાની કલા જે છે જાણવા નહોતી, ત્યારે સીવીને કપડું કઈ રીતે બનાવી શકાય એ સીવતા કોઈને આવડતું ન હતું. ત્યારે લોકો શું કરતા કે માત્ર કોઈ પણ સળંગ કપડું હોય એ સળંગ કપડાને એ પોતાના શરીર ફરતે વીંટાળી દેતા અને આ રીતે એ પોતાના શરીરને ઢાંકતા હતા. પછી ધીમે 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 સીવવાની જે સોય છે એ સોયની શોધ થઈ, અને સોયની શોધ થયા પછી લોકો જે છે એ સીવવાની કળાથી જાણકાર થયા ગયા. ત્યાર પછી લોકોએ જે છે એ કપડામાંથી અલગ અલગ વિવિધ પ્રકારના એ પોશાકો સીવીને, નવી નવી જાતના કપડાઓ સીવીને પોતે, અત્યારે તમે જુઓ છો કે આપણે જે કપડા પહેરીએ છીએ એમાં કેટલી બધી વિવિધતા જોવા મળે છે. એટલે આ રીતે અહીંયા હવેના સમયમાં જે છે એ કાપડમાંથી અવનવા એ કપડાઓ જે છે એ નવી નવી જુદી જુદી પેટર્નો મુજબ સીવીને તેનો પોશાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જેમ આપણે ખોરાકમાં વિવિધતા જોવા મળે છે એમ એ પોશાકમાં એ પહેરવેશમાં પણ વિવિધતા જોવા મળે છે. આપણે અહીંયા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય તો ત્યાં જેમ લોકોનો ખોરાકમાં જે વિવિધતા જોવા મળે છે તેમ લોકોના પોશાકમાં પણ વિવિધતા જોવા મળે છે. આપણો અહીંયા પણ જે છે પૂરો થાય છે. હવે આપણે ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. થેન્ક યુ.